અરે રાક્ષસ, તું મને શા માટે રંજાડેશ? તો હું તો ચામુંડમાનો પૂજારી છું. અરે ભક્તા, તું કોની પૂજા કરી રહ્યો છો? હું તો ચામુંડમાની પૂજા કરું છું. એની પૂજા છોડી દે અને મારી પૂજા કર તું. અરે તારી પૂજા શા માટે કરું? હું તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા. અરે હું તો બ્રાહ્મણ છું, યુદ્ધ કઈ રીતે કરી શકું? મને બચાવો. તો તું નહીં બચે આજે. અરે મને મારી માં ચામુંડમાં બતાવશે. તને કોઈ નહીં બચાવે આજે. અરે મને બચાવશે માં ચામુંડા. માયાવી રાક્ષસ, મારા ભક્ત પૂજારીને રંજાડીને તે ભારે ભૂલ કરી. તારો અંત બનીને આવી છું. લાવ, આ રાક્ષસના મર્દાને મેરુ પર્વત ઉપર ઉડાડી મૂકું, જેથી કોઈ ભક્તજનોને ડરાવે નહીં. અને હવે 6 મહિનાની નિંદ્રા લઈ હું સુષુપ્તાવસ્થામાં પ્રવેશ કરું છું. પ્રભુ, આજનું આ વાતાવરણ કેટલું સુંદર અને રમણીય છે. ચાલો આપણે કૈલાસ પર્વત પર ભ્રમણ કરવા જઈએ. ચાલો દેવી. અરે પ્રભુ, આ હાડ પિંજર કોનું હશે? અરે દેવી, ઈ છોડી દો એ વાત. એ જાણવાની કોઈ જરૂર નથી. પણ પ્રભુ, મારી વિનંતી છે કે તમે આ હાડ પિંજરને સજીવન કરો. એના બૈરી છોકરા ઘરે એની વાટ જોતા હશે પ્રભુ. અરે દેવી, આવા હાડ પિંજર તો અનેક આવે. આવા સજીવન કરવા રહેશું તો કોઈ પાર નહીં આવે દેવી. પ્રભુ, તમારે મારી વિનંતી માન્ય રાખવી જ પડશે ને આને સજીવન કરવો જ પડશે. જો તમે આને સજીવન નહીં કરો તો પીળી પાંખની ભમરી બનીને જટામાં ઘૂસી જઈશ. આ મારી હઠ છે પ્રભુ. દેવી હઠ લીધી છે. સ્ત્રી હઠ, બાળક હઠ. હઠ લે એટલે એને સજીવન કરવો પડશે. ભસ્મ કણકણ અમીના કૂપ લઈ સજીવન કરું. અરે પ્રભુ, મને સજીવન કરવાનું કારણ શું? અરે સજીવન કરવાનું કારણ એટલું કે દેવીએ હઠ લીધી છે
તારે હવે પોઠિયો ચારવા જવાનું. અરે પ્રભુ મારું નામ શું? તારું નામ આલુડો. બહુ સારું પ્રભુ. પોઠિયો લઈને તારે 3 દિશામાં જવાનું. ઉગમણી દિશામાં પણ નહીં ચારવા જવાનું. પ્રભુ, તમે આપેલા આજ્ઞા, તમે કરેલી ભલામણ હું આલુડાને જણાવી દઈશ. તમે જેમ જણાવ્યું છે એ જ પ્રમાણે થશે. આલુડો ક્યારેય પણ દક્ષિણ દિશામાં પોઠિયો ચરાવવા નહીં જાય. હા દેવી, હાલ અત્યારે હું હિમાલય પર્વત ઉપર તપ ઉપર જાઉં છું. ભસ્મ કણકણ અમીના કૂપ આ દેવી હું તમને સોંપીને જાઉં છું. મારી રજા સિવાય આ ભૂલે ચૂકે કોઈને આપી ન દેતા દેવી. ભલે મહાદેવ, જેવી તમારી આજ્ઞા. સાંભળ આલુડા, મહાદેવ પ્રભુની આજ્ઞાથી હું તને ભલામણ કરું છું કે ચારેય દિશામાંથી ક્યારેય તારે દક્ષિણ દિશામાં પોઠિયો ચારવા જવાનું નથી. બહુ સારું માતાજી. મારી આ આજ્ઞાનું તું હંમેશા ધ્યાન રાખજે. બહુ સારું માતાજી, જરૂર હું નહીં જાઉં એની પા. અરે આલુડા, આવી ગયો તું? લે, વાડું કરીને પછી સૂઈ જા. બહુ સારું માતાજી. આલુડા, ઉઠ, આમ જો સવાર પડી ગઈ. તારે પોઠિયો ચરાવવા નથી જાવું? બહુ સારું માતાજી, જાઉં છું. આજ ભલે મને માતાજીએ ના પાડી હોય તો મારે દક્ષિણ દિશામાં જ જવું છે. આજના આ સુંદર વાતાવરણમાં મને મન થાય છે જીલણિયા તળાવે સ્નાન કરવા માટે જાઉં. પણ જાતા પહેલા મારી 5 બહેનોને બોલાવતી જાઉં. જય જય ખોડિયાર ખોડલ માન ધામ ગણા. ભલો મારું ઘાઘડી ગામ ભલું બાપ, ઘાઘડી ગામ ભલું બાપ. હે જગતની મારી પર ભાઈ ફૂટી જાય, ખોટું ફૂટી જાય, ખોટું ફૂટી જાય. મને ફૂટે મામા મોહાર. એ મને ગરદરાની ખોડલને કદાચ હાલ નો વધાર ન હોય. એ હાલ કે અને કદાચ હું મામડિયા ચારણની ખોડલ જો હાલતી નો તો જાવ ને. એ તેથી તો મને મામડિયા ચારણની ખોડલને કાઢો નાક લાગી જાય બાપ, નાક લાગી જાય બાપ. જય જય ખોડિયાર ખોડિયાર. યાદ કદાચ મારું મન આયા ગડે પર કદાચ મારા વિશ્વાસે સમસની મારી પર વ્યુ જાય. કદાચ મારું મન મને ગંદરાની ખોડિયાર ને એક નમોર કરે. કદાચ જો ગંદરાની ખોડિયાર એક વખત હો કરે દેવા ઊભી ન રહું ને. એ જેથી મને ગંદરાની ખોડિયાર ને ઘણો ધાક લાગી જાય, ધાક લાગી જાય. જય જય ખોડાલ ખોડાલ. હે આજ મારું રાજુ મારું મેળ મને રમાતું. મને કોક લાગ્યો લાગ માંડે, લાગ માંડે. કદાચ લાગે ને હવા નદી ઉગે અને કદાચ હાથમાં વાટકો લઈ દો છેરીએ છેરીએ ભીખનો મગાવું ને, એ ભીખનો મગાવું ને. એ તેથી તો મને મામડિયા ચારણને ખોડલને ખાધેલા ખોરિયા હરામ થઈ જાય બાપ, હરામ થઈ જાય બાપ. કે હે ઓલા માટેલા બાદશાહે મારી માટેલી ખોડિયારને કીધું તું કે હે ખોડલ આજ મારે માટેલ ધરાનું પાણી ખાલી કરવું છે, પાણી ખાલી કરવું છે. કદાચ કહેવાય છે કે માટેલા બાદશાહે ધરાની અંદર 999 મશીન માંડ્યા હતા, 99 મશીન માંડ્યા હતા. પણ તેથી મારી માટેલ ધરાની ખોડિયાર બોલી બાપ કે હે બાદશાહ તારા 999 નહીં, 999 નહીં, કદાચ 9999 મશીન માંડી દે, 99 મશીન માંડી દે. ના જો મારા માટેલ ધરાની અંદર ટીપું પાણી ઓછું થવા દઉં ને, તો એ માટેલ ધરાની ખોડિયારને ખોટ લાગી જાય. જય ખોડાલ, જય ખોડાલ. ગટરમાં પાણી ખાલી કરવા માટે એમ કે ભાઈ કે 999 મશીન માં જતા. અને તેની મારી ગટરાની ખોડિયારે કીધું તું કે જા બાદશાહ, 999 તો નહીં પણ કદાચ 9,99,000 મશીન માંડી દે, કદાચ જો મારા ગટરામાંથી પાણીનું ટીપું ખાલી થવા દઉં ને, એ તેની મારા ગટરાની
ભાગ લાગી જાય, ભાગ લાગી જાય. જય જય ખોડિયાર, ખોડિયાર. એ હાજ જયેશના ખોડિયા મારી માટેલે ખોડલ જેવું ગાડું ધરમ રમતું હોય, કદાચ રાષ્ટ્રી ગાડું કદાચ રાષ્ટ્રી બાજી પડે ને એ તે તો માટેલી ધરાવાળી ખોલને ખોડું લાગી જાય બાપ, ખોડું લાગી જાય બાપ. યાદ કદાચ તમારા બાલુડા મારા વિશ્વાસે બારિકા ગામના સીમાડે વિયા જાય, ગામના સીમાડે વિયા જાય. યાદ કદાચ મારા બાલુડા મારા વિશ્વાસે બારિકા ગામના સીમાડે વિયા જાય, ગામના સીમાડે વિયા જાય. કદાચ જો પત્રાણી ખોડિયાર ને છેતરવા ઊભી રહું ને, છેતરવા ઊભી રહું ને એ તેથી મને મામડિયા ચારણી દેવ ખોડિયાર ને કાતલા ખોડિયા હરામ થઈ જાય બાપ, હરામ થઈ જાય બાપ. કે આ રાજુ માનો મેરી મને રમાતું હોય, મેરી મને રમાતું હોય. કદાચ કોઈ કામણ ઘરા હે કોઈ મૂઠનો ઘા કરી જાય, ઘા કરી જાય. તેથી મારી ગરદર રાની ખોડિયાર હોકે બાપ, ખોડિયાર હોકે બાપ. કે હે આ ઢવા વેચતી નાગડી બની રૂપિયા જેવડી ફેન માંડું, એવડી ફેન માંડું. ડાબા પગના ડાબા અંગૂઠે ડંક મારું. તા જગતની માયમાં જમણો પગ પડવા દઉં ને, પડવા દઉં ને. એ ગરદર રાની ખોડિયારને મારો ડાઘ લાગી જાય, ડાઘ લાગી જાય. અરે કોઈ દુખ્યો માણા જો મારા ગરદરના પાડે આવે, પાડે આવે. આ એની આંખમાંથી આવડું પડે, એ આવડું પડે. એ જો ગરદરની ખોડિયાર જો એના આવડાને જમીનમાં આડ્યા પેલા મારી હાથની હથેળીમાં ઝીલી ડોલો, હથેળીમાં ઝીલી ડોલો. એ તેથી તો મને ગરદરની ખોડિયારને લાલ નેજો ઉતારીને કાઢો આવડો ચડાઈ દીજે હો બાપ, ચડાઈ દીજે હો બાપ. જય જય ખોડિયાર, જય ખોડિયાર. યાદ રા નવકણ બેન જાલી મારી જો તેની મારી મામડિયા ચારણી દેવ ખોડિયારે શું કીધું તું એ, ખોડિયારે શું કીધું તું એ કે જા જા રા નવકણ, નવકણ કે તારા ઘોડાને દરિયાની મારી પર દોડાય. આટલા પગે પાણી જો મારીના પગે ડબલું ન હોય માર કરવા ભગવતી ખોડિયારે કીધું તું હો, ખોડિયારે કીધું તું હો. જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. હે જગતની માલપા મને માટેલની સરકારને હાલ કહેવાનો ઓલાદ ન હોય બાપ, કહેવાનો ઓલાદ ન હોય બાપ. કદાચ મારો જયલો મને એક વાર યાદ કરે, એક વાર યાદ કરે. અને જો માટેલીઓ ધરો મૂકીને હાલતી ન થઈ જાવ ને, ન થઈ જાવ ને. તેથી તો મને માટેલની સરકારને કોઈ ઓળખે નહીં, ઓળખે નહીં. જય જય ખોડિયાર, જય ખોડિયાર. કે જા જા મને લઈ જા, જા જા મને લઈ જા. યાદ કદાચ મારા વિશ્વાસે આયા તો નહીં પણ કદાચ સમસાની મારી પર દિયો જા, સમસાની મારી પર દિયો જા. કદાચ તારા બાપ દાદાનો વેવળ તારી ખોડિયાને એક ટકોર કર, એક ટકોર કર. અને કદાચ જો બત્રાણી ખોડિયાર તારી ખબરું લેવા હાલી નો નીકળું ને, હાલી નો નીકળું ને. એ તઈ તો તારા વડવાનો વેવળ તારી ખોડિયારનો વેવળ તારી. હા, મને માતુશ્રી ના પાડતા હતા અહીંયા કેવું ચરે એવું છે અને લીલું તલાવ પણ ભર્યું છે પાણીનું, તો ચાલ સ્નાન કરવા જવું. અરે ભાઈ, આ તું શું કરે છે? જરા જો તો ખરો, તું ક્યાં આવે છે? અહીંયા બેનો નાતી હોય ત્યાં તારે નો નવાય. અરે માતાજી, મારે તો નાવું છે. પણ આલુડા, અમે ડૂબકી દોડ રમી છે હો, તો તારે પણ અમારી હારે રમવું પડશે. ભલે માતાજી, હું પણ રમીશ. અરે માતાજી, હવે તો દી આચમી ગયો છે, હવે તો મને ઘીરે જવા દો. અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો, દાવ તો તારે દેવો પડશે. અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે. અરે મને જવા દો, હું કાલ આવીશ. આલુડા, તને જાવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકર લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દઈ. શરત મને મંજૂર છે. અરે, આ દિવસ તો આથમવા આવ્યો, સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે. અરે માતાજી, હું આવી ગયો. ક્યાં રહી ગયો હતો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે,
હવે તું ખાઈ પીને આરામ કર, સૂઈ જા. બહુ સારું. અરે આ મારો આલુડો બરાબર ખાય પીએ છે તોય ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો. પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા. અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું. આજ પોઠિયો ચારવા નહીં જઉં. અરે ભાઈ, પણ એવું થોડું ચાલે. પોઠિયો ચરાવવા તો જવું પડે ને. ચાવ ખરો, પણ એક શરતે. હા, અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો. અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે. બહુ સારું માતાજી. હા, દેવીને પાર્વતીને જે ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ મારા માથે નાખી દઉં અને અમીનો કૂપો પી અને હું અમર્યાદ દૈત્યનો રાક્ષસ થઈ દઉં. યાદ કદાચી 33 કરોડ દેવને માના મૂછના મોડે બધેવાના નો કરો ઓ અમરિયા નામનો રામદાસના એ દેવે ઉગો અમરિયો રાક્ષસ આવ મેદાનમાં આવ એક ડગલા માંડો કેને એક ડગલા માંડો એક ડગલા માંડો એક ડગલા માંડો કેને એક ડગલા માંડો એક ડગલા માંડો સદા કે ડગલે ને પગલે જો ખાતરાણીની શેરી રોજ ઉજાવું ને તો અવળિયા નામનો રાક્ષસ અમરિયો રાક્ષસ રંગની મેદાનની માલ પર અમરિયાનો એક પ્રકાર પડે
આ તો એના દુશ્મન તુજે આખી પૃથ્વીને મારા એક હાથની બુજાએ કમરોડી નો નાખું તો અમરિયા નામનો દૈત નહીં જી ન કરું શિકાર વાત ન કરું વેપાર ઉડતા પંખી પાડું આય લાડો રાજા મારું નામ સાયલાનો રાજા અમર ગયો હે સાયલાનો રાજા આખી પૃથ્વીને મારી મુઠ્ઠીમાં લઈને બેઠો છું હું કોણ અમરિયો હાથી ઘોડે તો તલવારે तेरी सारी है जंजीर में झगड़ा अमरिया मेरा अब भी सब पे भारी है अमरिया दत्त ઉદયના ખોરીએ રાજા અમરિયો રાક્ષસ રમતો કદાચ તને ભૂખ્યા બદલે હોનાની હાંગરે બાંધ્યો કદાચ હોનાની હાંગરો દોડી રમવા નો આવે ને એ ગોગોઈ સાહેલ નાનો રાજા અમરિયો રાક્ષસ નો કે માનો આજ મને કોઈ નો મારી શકે કારણ શંકરિયાને આડે ભસ્મગંગા મારા માથે ચડાયું છે અમીનો કુકો પી ગયો છું યાથી અમરિયા નામનો દૈત બની ગયો છું હું કોણ અમરિયા હું કોણ અમરિયો અમરિયો અમર છે રમી લે આ પૃથ્વી માથે અમરિયાને મારી કે એવું કોઈ નથી પાર્વતીને છેતરીને અમીનો કંકર લઈ લીધું છે અમરિયા નામનો દૈત બની ગયો છું અમરિયા બતાય અમરિયા બતાય તારી તાકાત બતાય રમી લે અમરિયા રમી લે અમરિયો રાક્ષસ આ તો તારાથી જાતું થાય આ તો તારાથી વાતું થાય બાકી તારા થતી અમરિયાનો ઓરવા કરો થા ઓય
33 કરોડ દેવીને જે ખબર નથી તો ચાલ હવે જીલણિયા તલાવે જાઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના માવળે બંધેવાન કરું. અરે આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયું ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે? અરે દેવી, આરુડો પોઠિયો ચારવા ગયો